શિયાળામાં ગુણકારી મેથીની ભાજી મળે ને ત્યારે બને તેટલો મેક્સિમમ ઉપયોગ કરી જ લેવાનો હોય છે. પણ બીજા બાળકોની જેમ મારા બાળકો પણ મેથીનું શાક કે થેપલા ખાવાની ના પાડે છે. તો હું મેથીનો એક એવો ક્રિસ્પી નાસ્તો બનાવી અને બાળકોને આપું છું ને કે બાળકો શેપ જોઈને જ ખાવા માગે છે. વળી આ નાસ્તો લંચ બોક્સમાં પણ ભરી શકાય છે અને સાંજના નાસ્તામાં પણ આપી શકાય. અને ક્રિસ્પી અને સ્વાદિષ્ટ તો એટલો કે ફક્ત બાળકોને જ નહીં પણ મોટાને પણ ચા સાથે નાસ્તામાં ભાવે. અને એક વખત આ નાસ્તો બનાવી અને 15 દિવસ સુધી વાપરી પણ શકાય છે. કુરકુરો આ નાસ્તો બનાવવા માટે મેં અહીં 100 ગ્રામ મેથીની ભાજીને ધોઈ કોરી કરી અને ઝીણી સમારી લીધી છે. હવે હંમેશાની જેમ ગેસની લો ફ્લેમ પર રાખી અને એક નોનસ્ટિક પેન ગરમ કરવા રાખી દઈશું. ગરમ થતી પેનમાં અડધી ટીસ્પૂન ચોખ્ખું ઘી ગરમ કરવા માટે ઉમેરશું. ઘી ગરમ થઈ અને ઓગળી જાય ને એટલે તેમાં સમારેલી લીલી મેથીની ભાજી ઉમેરી દેવાની છે. ભાજી ઉમેરાઈ ગયા પછી હવે ભાજીને ગેસની લો ફ્લેમ રાખતા જ સતત હલાવી અને મિક્સ કરતા જઈ ભાજીને ઘીમાં શેકવાની છે. આ રીતે ભાજી શેકવાથી શું થશે કે ભાજી ઘીમાં સતરાઈને એક રીચનેસ પણ આવશે અને ભાજી સતરાવાથી તેમાં થોડી કડવાશ છે ને તે ઓછી થઈ જશે અને મેથી આ રીતે ઓછા ઘીમાં શેકવાથી ક્રિસ્પી પણ થશે. અહીં આપણે મેથીને માત્ર 2 થી 3 મિનિટ આ રીતે શેકશું. બસ શેકાઈને મેથીમાં પાણીનો ભાગ થોડો ઓછો થઈ જાય ને અને થોડી એવી ડ્રાય થવાની શરૂઆત થાય ને એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે. આ ઘીમાં શેકેલી મેથીને નીચે ઉતારી એક ડીશમાં કાઢી લઈશું અને તેને થોડી ઠંડી થવા માટે રાખી દઈશું. અહીં આપણે 1 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. તેની સાથે 1/8 કપ રવો પણ લેવાનો છે. હવે એક પોળા વાસણમાં પહેલાં ઘઉંનો લોટ ઉમેરશું, સાથે રવો પણ ઉમેરી દેવાનો છે. હવે આ લોટમાં 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું, સાથે 1/4 ટીસ્પૂન હળદર પાવડર ઉમેરશું, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું અને અડધી ટીસ્પૂન મરી પાવડર પણ ઉમેરી દેવાનો છે. 3/4 ટીસ્પૂન લાલ મરચું પાવડર ઉમેરશું અને હવે 1 ટીસ્પૂન સફેદ તલ પણ ઉમેરી દેવાના છે. સાથે અડધી ટીસ્પૂન અજમો પણ ઉમેરી દઈશું. હવે લોટમાં મોણમાં આપણે તેલ ઉમેરવાના બદલે 1 ટીસ્પૂન ઘી ઉમેરશું, જેથી ઉપરથી ક્રિસ્પી અને અંદરથી ક્રીમી નાસ્તો બને. ત્યાર પછી છેલ્લે ઘીમાં સાતરેલી મેથીની ભાજી પણ ઉમેરી દેવાની છે. બસ બધું ઉમેરાઈ જાય ને એટલે હાથ વડે મેથીની ભાજી, મસાલો, લોટ બધું એકબીજામાં એકદમ સરસ રીતે મિક્સ કરી દેવાનું છે. આ રીતે લીલી મેથીનો ક્રિસ્પી નાસ્તો ફક્ત એક દિવસ પૂરતો ઉપયોગમાં નથી લઈ શકાતો, પણ સેવ, ગાંઠિયા, ચેવડાની જેમ એક વખત બનાવી એરટાઇટ કન્ટેનરમાં પેક કરી અને રાખી દો ને તો 15 દિવસ સુધી સારો અને એ જ સ્વાદનો રહે છે. અહીં લોટમાં બધું વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયું છે. હવે જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ આપણે કઠણ લોટ બાંધી લેવાનો છે. અહીં જેટલો વધારે કઠણ લોટ બાંધશું ને તેટલો નાસ્તો વધારે ક્રિસ્પી બનશે. માટે ખૂબ ધ્યાન રાખી અને એકદમ જોઈતું પૂરતું પાણી ઉમેરતા જઈ આ લોટ બાંધી લેવાનો છે. અહીં હવે કઠણ લોટ બંધાઈ ગયો છે તો હવે લોટમાં ઉપરથી થોડું એવું તેલ ઉમેરી લોટને એકદમ સરસ મસળી લઈશું. લોટ મસળાઈ જાય ને એટલે હવે લોટને ઢાંકણ ઢાંકી 15 મિનિટ માટે કૂણવા રાખશું. 15 થી 20 મિનિટ પછી હવે લોટ કૂણવાઈ ગયો છે તો લોટને પહેલાં થોડો એવો મસળી લેવાનો છે, જેથી થોડો એવો સોફ્ટ થઈ જાય. અહીં માત્ર થોડો એવો લોટ મસળાઈ જાય ને એટલે લોટમાં મોટી સાઈઝના લુવા બનાવી લેવાના છે. આ લોટમાંથી મેં માત્ર 5 જ લુવા બનાવ્યા છે, કારણ કે આપણે છે ને પાટલીની સાઈઝની આમાંથી રોટલી વણવાની છે. હવે લુવાને ગોળ વાળી લેવાના છે. ગોળ વળેલા લુવામાંથી એક લુવાને કોરા લોટથી કવર કરી અને પાટલી પર રાખી દઈશું અને તેમાંથી મોટી સાઈઝની રોટલી વણી લઈશું. અહીં આપણે આ રોટલી છે ને જેટલી વધારે મોટી સાઈઝમાં વણાય ને તેટલી વણવાની છે. વળી આની થિકનેસ પણ નોર્મલ રોટલી જેટલી જ રાખવાની હોય છે. લોટ કઠણ છે એટલે થોડું વધારે જોર કરી વણતા હવે લગભગ પાટલીથી થોડી એવી નાની સાઈઝની રોટલી વણાઈ અને તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે એક ચપ્પુ લઈશું અને ત્યારબાદ વણાયેલી રોટલીની ચારેય સાઈડ કાઢી લેવાની છે. આ રીતે ચારેય સાઈડ સ્ટ્રેટ કાઢતા રોટલીને આપણે સ્ક્વેર શેપ આપવાનો છે. ચારેય સાઈડથી રોટલીનો જે ભાગ નીકળે ને તેને વેસ્ટ ના કરતા તે બીજી રોટલી વણવામાં ઉમેરી દઈશું. હવે સ્ક્વેર થયેલી રોટલીને પહેલાં સીધા 2 કટ લગાવી લેવાના છે, જેથી ટોટલ 3 ભાગ પડશે. રોટલીમાં 2 કટ લગાવાઈ જાય ને એટલે હવે દરેક ભાગમાં ચપ્પુ વડે આવો ઝિગઝાગ કટ લગાવવાનો છે. આ રીતે કરતાં આપણને રોટલીના ટ્રાયેંગલ ટુકડા મળશે.
અહીં જો આ રીતે ટ્રાયેંગલ ટુકડા ના કરવા હોય ને તો અલગ અલગ મોલ વડે અલગ અલગ શેપ પણ આપી શકાય છે, અથવા તો નાની નાની પૂરી પણ વણી શકાય છે. પણ બાળકોને ખવડાવવું હોય ને તો તેને મનગમતા શેપ બનાવીને આપીએ ને તો તે તરત ખાવા માટે એટ્રેક્ટ થઈ જાય છે. અહીં હવે ત્રણેય ટુકડા આવી રીતે ઝિગઝેગ શેપમાં કટ કર્યા પછી ટ્રાયેંગલ બની અને તૈયાર થઈ ગયા છે. તો હવે તૈયાર થયેલા બધા ટ્રાયેંગલમાં ફોક વડે આ રીતે થોડા એવા કટ પાડી લેવાના છે, જેથી તળવા સમયે આ ટ્રાયેંગલ છે ને તે ફૂલે નહીં. આ જ રીતે આપણે બધા લુવા વણી પણ લેવાના છે અને લુવામાંથી ટ્રાયેંગલ પણ બનાવી લેવાના છે. લગભગ બધા ટ્રાયેંગલ તૈયાર થઈ જાય ને એટલે મેં અહીં ધીમા ગેસ પર તળવા માટે તેલ ગરમ કરવા રાખ્યું હતું. તો સહેજ એવો લોટ ઉમેરી અને ચેક કરશું. લોટ ઉમેરતા તે તળાઈ અને તુરંત ઉપર આવી જાય છે. બસ આવું તેલ ગરમ થાય ને એટલે હવે બનાવેલા ટ્રાયેંગલ ગરમ થયેલા તેલમાં એક પછી એક ઉમેરતા જવાના છે. ટ્રાયેંગલ જેમ તળાતા જશે ને તેમ તે ઓટોમેટિક ઉપર આવતા જશે. આ સમયે ગેસની ફ્લેમ લોમાંથી મીડિયમ કરી લઈશું, જેથી ટ્રાયેંગલ છે ને તેમાં તેલ પણ ભરાય નહીં અને તે ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન તળાઈ જાય. પણ જો થોડા સમય પછી તેલનું ટેમ્પરેચર થોડું વધારે લાગે ને તો ફરી ગેસની ફ્લેમ છે ને તે લો કરી લેવાની. ઝારા વડે સાઈડ ચેન્જ કરતા જઈ આ રીતે હલાવતા જઈ અને ટ્રાયેંગલ છે ને તે તળી લેવાના છે. જ્યારે આ ટ્રાયેંગલ તળાતા હશે ને ત્યારે તેમાંથી લીલી મેથીની એક માઇલ્ડ સુગંધ પણ આવવા લાગશે. લગભગ 2.5 થી 3 મિનિટ સુધી તળાતા હવે ગોલ્ડન બ્રાઉન કલર સાથે ટ્રાયેંગલ તળાઈ અને ક્રિસ્પી પણ થઈ ગયા છે. તો હવે આ તળાયેલા ટ્રાયેંગલને આપણે તેલમાંથી બહાર કાઢી એક ડીશમાં લઈ લઈશું. ડીશમાં ઉમેરતા તેનો અવાજથી તમને ખ્યાલ આવશે કે આ ટ્રાયેંગલ છે ને તે કેટલા ક્રિસ્પી બન્યા હશે. હવે બાકી બનાવેલા ટ્રાયેંગલને પણ આ રીતે તેલમાં ઉમેરતા જઈશું અને તેને પણ તળી લેવાના છે. ધીમે ધીમે કરી બધા ટ્રાયેંગલ છે ને એ તળી અને તૈયાર કરી લેવાના છે. અહીં તૈયાર થયેલા ટ્રાયેંગલ પણ મેં કંઈ સ્પ્રેડ નથી કર્યું, પણ આ મેથીના ટ્રાયેંગલને વધારે ટેસ્ટી બનાવવા માટે તેમાં ચાટ મસાલો પણ સ્પ્રેડ કરી શકાય છે. ક્રિસ્પી આ ટ્રાયેંગલ છે ને ફક્ત ગરમા ગરમ જ નહીં પણ ગમે ત્યારે ચા સાથે, બપોરના નાસ્તામાં કે લંચ બોક્સમાં કે પછી જ્યારે ભૂખ લાગે ને ત્યારે બાળકોને સાલ્સા સોસ કે ટમેટા સોસ સાથે પણ આપી શકાય છે. મેથીના માઇલ્ડ સ્વાદ સાથે એકદમ ક્રિસ્પી ટ્રાયેંગલ નાના મોટા બધાને ભાવશે. તો ફ્રેન્ડ્સ, આજની આ મેથીના ટ્રાયેંગલની રેસિપી તમે જરૂરથી બનાવજો અને ટ્રાયેંગલ બનાવી અને જરૂરથી કહેજો કે સ્વાદમાં તમને કેવા લાગ્યા. રેસિપી ગમી હોય ને તો લાઈક કરી અને શેર જરૂરથી કરજો. સાથે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો બિલકુલ ના ભૂલતા. ફરી મળશું આવી જ એક ઉપયોગી રેસિપી સાથે. ત્યાં સુધી આવજો.